આજે આપણે બનાવવાના છે ઉપવાસનો ચેવડો, જે એકદમ અલગ જ પ્રકારનો છે. તો ચલો જોઈએ કેવી રીતે બને છે. એના માટે આપણને જોઈશે આ બટેટાની ચિપ્સ. આ ચિપ્સને આપણે તળી લેવાની છે. બટેટાની ચિપ્સ તળાઈ ગઈ છે, એને એક બાઉલમાં લઈ લઈએ. હવે આ ચેવડા માટે આપણને બટેટાની સળી પણ જોઈશે, તો આ બટેટાની સળીને પણ આપણે તળી લઈએ. સળી તળાઈ ગઈ છે, એને પણ બાઉલમાં લઈ લઈએ. હવે એમાં 1 કપ કાચી શીંગ લઈએ છે, એને પણ તળી લેવાની છે. શીંગ તળાઈ ગઈ છે, એને પણ બાઉલમાં લઈ લઈએ. હવે આ સૂકું નારિયેળ લીધું છે આપણે, એને પણ તળી લેવાનું છે. તળાઈ ગયું છે, હવે એને પણ બાઉલમાં લઈ લઈએ. હવે આ મરચાંને અને લીમડાના પાનને પણ આપણે તળી લેવાના છે. મરચાં અને લીમડાના પાન તળાઈ ગયા છે, એને પણ બાઉલમાં લઈ લઈએ. મખાણા શેકવા માટે આપણે 2 ચમચી તેલ લઈએ છે. હવે આપણે મખાણા લેવાના છે. મખાણાને આપણે શેકી લેવાના છે. અહીંયા મેં 1 બાઉલ મખાણા લીધા છે. તેલ ગરમ થાય એટલે મખાણા નાખી અને મખાણાને શેકી લેવાના છે. મખાણા શેકાઈ ગયા છે. હવે આપણે ચેવડામાં એને એડ કરી દઈએ. હવે આપણે મસાલો કરી લઈએ. સ્વાદ અનુસાર મીઠું લઈએ છે. અડધી ચમચી કાળા મરીનો પાવડર લઈએ છે. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લઈએ છે. 1 ચમચી પાવડર શુગર એટલે કે પીસેલી સાકર લઈએ છે. દળેલી સાકર લઈએ છે. હવે આ બધું સરખી રીતે મિક્સ કરી લઈએ છે. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે આને. અત્યારે આપણે ચિપ્સને આખી લીધી છે. જો તમે ઈચ્છો તો એના ટુકડા કરીને પણ લઈ શકો છો. સરસ મિક્સ થઈ અને ચેવડો તૈયાર થઈ ગયો છે. તો ઉપવાસમાં ખાવા માટેનો ચેવડો તૈયાર છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.